करूं दसाने विलती मारी कने बाजू મિત્રો ડેમોમાં તમે જોઈ લીધું છે કે આપણે કયા પ્રકારનો વિડીયો બનાવવાનો છે. તો નમસ્કાર મિત્રો, હું છું વિડીયોમેન સુરેશ. સ્વાગત છે મારી ચેનલની અંદર. મિત્રો મટીરિયલ છે તમને જે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એના પહેલાં વિડીયોને કરી લાઇક અને વિડીયો કરી લે આપણે સ્ટાર્ટ. તો ફાઇનલી મિત્રો આપણે કાઇનમાસ્ટરની અંદર આવી ગયા છે. એના પછી આની અંદર જઈને આપણે 16:9નો રેશિયો લઈને આપણે નેક્સ્ટ કરી લેવાનો છે. એના પછી એક બાદલનો વિડીયો લઈ લેવાનો છે. એ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો હાલમાં તો આપણે આવી ટાઈપે બાદલનો વિડીયો લઈ લઈએ અને આને આપણે પહેલેથી લાવી અને 15 સેકન્ડ જેટલો કરી લઈએ. રેડી, આટલો કરી લઈએ. બાકીનો પાર્ટ એક્સ્ટ્રા આપણે કાપી લઈએ. બાદલને આપણે બ્લેક કરી લઈએ. એક સેકન્ડ. તો આવી ટાઈપે આપણે બાદલને રાખીએ. ઓકે, એના પછી આપણે લઈ લઈએ મટીરિયલ. તો અને આપણે આટલું ઝૂમ કરી લઈએ. સેજ ઊંચી સાઈડ રાખી લઈએ આવી ટાઈપે. આની લેન્થ આપણે આટલી લાંબી કરી લઈએ, એક્સ્ટ્રા પાર્ટ કાપી લઈએ. હવે આપણે નેક્સ્ટમાં મંદિર લઈ લઈએ ફટોફટ. આ મંદિર છે અને મંદિરને આપણે આવી પોઝિશનમાં રાખી આવી જગ્યાએ લઈ લેવાનો છે. આવી ટાઈપે એક્સ્ટ્રા પાર્ટ આવી ટાઈપે કાપી લેવાનો છે. હવે આપણે ધજા લઈ લઈએ ફટોફટ. આ ધજા લઈ લઈએ. ધજાને આપણે કોમો કરી લઈએ ફટોફટ આવી ટાઈપે. ધજાને આપણે સેટ કરી લઈએ આ પોઝિશનમાં, બરાબર. અને ધજાને આપણે સેન્ટ ટુ બેક કરી લઈએ આવી ટાઈપે, એટલે પાછળ જતી રહે. એના પછી આપણે ફૂલો લઈ લઈએ ફટોફટ. આ છે ફૂલ, અને ફૂલને આ પોઝિશનમાં રાખીને આપણે ઝૂમ કરી લેવાના છે અને સેજ આવી ટાઈપે કરી લેવાના છે. અને મોટી સાઈડ કરી આ જગ્યાએ આપણે રાખી લેવાના છે આવી ટાઈપે. અને એક્સ્ટ્રા પાર્ટ કાપી લેવાના છે. એના પછી વળી આપણે પહેલાંથી લાવી અને આની જગ્યાએ આપણે હવે ફોટો લઈ લઈએ માતાજીનો. આ છે માતાજીનો ફોટો અને આ ફોટાને આપણે આવી ટાઈપે રાખી લઈએ અને આનો પાર્ટ આપણે વધારી લઈએ એના જેટલો આવી ટાઈપે, બરાબર. હવે આપણે સ્ટીકરમાં જવાનું છે. સ્ટીકરમાં જઈ અને આ ઇફેક્ટ આપણે લઈ લેવાનો છે, હારવા લઈ લેવાનો છે. અને આની લેન્થ આપણે આટલી લાંબી કરી અને પાર્ટ ડિલીટ કરી દઈએ. આને આપણે લઈને જે માતાજીનો મુગટ છે એની સાઈડમાં લઈ લેવાનો છે આવી ટાઈપે. અને આમાં જાય અને સેન્ટ ટુ બેક કરી લેવાનું છે 3 ટપકામ જાય. હવે આપણે એક લઈ લેવાનો છે ફૂલ, એ પણ આવી પોઝિશનમાં. આને આપણે આટલા ઝૂમ કરી લેવાનું છે મંદિરના સાઈડ જેટલા. અને આને આપણે સેન્ટ ટુ બેક કરી લઈએ ફટોફટ. સેજ નીચેવાળા ભાગમાં રાખી લઈએ આવી ટાઈપે, બરાબર. આની લેન્થ આપણે વધારી લઈએ આટલી ટાઈપ. મિત્રો મટીરિયલ તમને બધું મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો, બરાબર. હવે આની પાછળ આપણે બ્લેક બેકગ્રાઉન્ડ રાખી લઈએ ફટોફટ. બ્લેક બેકગ્રાઉન્ડ લઈ લીધું છે. એને આપણે ક્રોપ કરી લેવાનું છે આવી ટાઈપે. આવી ટાઈપે આપણે અને સાઈઝ વધારી લેવાની છે. અને આને આપણે આટલું ફૂલ કરી અને સેન્ટ ટુ પેક કરી લેવાનું છે આવી ટાઈપે. અને આને આપણે છે ને આમાં જઈ અને ડાઉન કરવાનું છે આટલું, બરાબર. એટલે પાતળા પાછળના દેખાય. અને આની સાઈડ આપણે ફૂલ કરી લેવાની છે આવી ટાઈપે. એક્સ્ટ્રા પાર્ટ છે આપણે આવી ટાઈપે ડિલીટ કરી લેવાનો છે. હવે મિત્રો આપણો તમે ફોટો પણ એડ કરી શકો છો આની અંદર. તો હું મારો પોતાનો ફોટો લઈ લઉં ફટોફટ. તો હાલમાં તો આ ફોટો રાખી લઈએ.
આવી ટાઈપે ફોટો રાખી શકીએ. નકર તમારે આટલો ઝૂમ કરી અને ફોટાને આપણે ડિલીટ કરી લેવાનો છે. આટલાથી કાપી અને અહીંથી આપણે ફૂલ સાઈડ કરી લેવાની છે. પોતાનો ફોટો છે આ જગ્યાએ મેં રાખી અને જે આપણે આની અંદર જઈ અને આવી ટાઈપે કરી લેવાનું છે માપનું. અને ફોટાને આપણે હજુ પણ ઝૂમ કરી લઈએ ફટોફટ. તો આટલું રાખીએ અને આને આપણે સેન્ડ ટુ બેક કરીને પાછળના ભાગમાં રાખીએ આવી ટાઈપે. આપણો પણ ફોટો પાછળ દેખાશે. આવી ટાઈપે આપણે ડિલીટ કરી લેવાનો છે એક્સ્ટ્રા પાર્ટ. મિત્રો વિડીયો આપણો તૈયાર થઈ ગયો છે. વિડીયોને આપણે એકવાર જોઈ લઈએ. તો વિડીયો તૈયાર થઈ ગયો છે. વિડીયોને આપણે એકવાર જોઈ લઈએ વિડીયો કેવી ટાઈપે બન્યો છે. તો ચાલો આપણે હવે સેવ કરી લઈએ. તો આની અંદર જઈ અને આપણે 1080 ને પ્લસનો વિડીયો HD ફૂલ કરી લઈએ આવી ટાઈપ. જો તમને આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આવા વિડીયો તમને રોજ જોવા મળશે મારી ચેનલની અંદર.